ચાલો, કેમ છે વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે કંઈક નવું નવું શીખવાનું છે. હવે આપણે નર્સરીમાંથી શેમાં આવી ગયા? LKGમાં. તમને ABCD બોલતા તો આવડે છે ને? તો હવે આજે આપણે લખવાની શરૂઆત કરવાની છે, બરોબર? આ શું છે, કોને ખબર છે? આ શું છે? સફરજન. સફરજન કોને ભાવે છે? મને તો બહુ ભાવે છે. તમને ભાવે છે? મને પણ બહુ ભાવે છે અને તમને પણ બહુ ભાવે છે. હવે આપણે સફરજન તો કીધું, બરોબર, ભાવે છે એ વાત કરી, પણ તમને ખબર છે કે સફરજનને અંગ્રેજીમાં શું કહેવાય? કોને ખબર છે? સરસ. શું કહેવાય? એપલ. સફરજનને અંગ્રેજીમાં એપલ કહેવાય, બરોબર છે. એપલ કેવું હોય છે? લાલ લાલ હોય છે, મીઠું મીઠું હોય છે, પણ આપણને બોલતા પણ આવડે છે. પણ આપણે આજે શું કરવાનું છે? સફરજનને લખતા શીખવાનું છે. આપણે સફરજન તો કીધું, પણ આપણે એને અંગ્રેજીમાં શીખવાનું છે. શેમાં લખતા શીખવાનું છે બાળકો? સરસ. શેમાં? અંગ્રેજીમાં. એ ફોર એપલ, બરોબર બાળકો? તો તમે અહીંયા જોઈ શકશો, આ શું છે? આપણે એ ફોર એપલ બનાવ્યો છે, બરોબર. પણ આપણે એમને લખતા કેવી રીતે શીખશું? તો આજે હું તમને લખતા શીખવાડું કે આપણે એ ફોર એપલ કેવી રીતે લખતા શીખશું. કારણ કે જો આપણને એ ફોર એપલ લખતા હોય છે તો જેમ ખાવાની મજા આવે એમ આપણને લખવાની પણ મજા આવે ને, એટલા માટે. તો ચાલો, બધાનું ધ્યાન આ બાજુ. હવે સૌથી પહેલાં આપણે સ્ટેન્ડિંગ લાઇન તો શીખી ગયા છીએ, સ્લીપિંગ લાઇન પણ શીખી ગયા છીએ અને સ્લોપિંગ લાઇન પણ શીખી ગયા છીએ. શીખી ગયા છીએ ને? સ્ટેન્ડિંગ લાઇન એટલે સીધી લાઇન, સ્લીપિંગ લાઇન એટલે આડી લાઇન અને સ્લોપિંગ લાઇન એટલે આડી લાઇન, બરોબર છે. હવે તમે જોઈ શકો કે આપણે એ ફોર એપલની શરૂઆત કેવી રીતે કરશું. બહુ સરળ છે, એકદમ સરળ છે. એટલું સરસ રીતે શીખશું કે આપણને એ ફોર એપલ જેવી રીતે ખાવું ભાવે છે ને, એવી રીતે લખવું પણ આપણને ખૂબ જ ગમશે. તો હું તમને લખતા શીખવાડું છું, તો તમે એમાં આપણે સૌથી પહેલાં એ ફોર એપલ લખતા શું કરશું બાળકો? તો સૌથી પહેલાં આપણે એક ત્રાસી લાઇન કરશું. કેવી લાઇન કરશું બાળકો? ત્રાસી લાઇન કરશું. હવે ત્રાસી લાઇન તો થઈ ગઈ, તો ખાલી ત્રાસી લાઇનથી એ ફોર એપલ બને? ના બને ને. તો હવે આપણે બીજું શું કરશું? ચાલો પાછી ત્રાસી લાઇન બનાવીએ. હવે આપણે આ ત્રાસી લાઇન બને ને એવી રીતે પાછી પહેલી ત્રાસી લાઇન બનાવી અને પાછી બીજી ત્રાસી લાઇન બનાવી. ભરી ગયો? હવે શું કરવાનું છે? બે ત્રાસી લાઇન બનાવી તો હવે એપલ લાગે છે? મને તો નથી લાગતો. તમને લાગે છે? તમને પણ નથી લાગતો ને? તો ચાલો આપણે પાછી શરૂઆત કરીએ. જેવી રીતે બનાવ્યું, ચાલો પહેલાં પહેલી ત્રાસી લાઇન, પછી બીજી ત્રાસી લાઇન અને પછી સ્લીપિંગ લાઇન એટલે કે આડી લાઇન. આને શું કહેવાય? એ ફોર એપલ, બરોબર. પણ તમને ખબર છે એ ફોર એપલ? તો તમને ખબર જ છે કે એ ફોર એપલ, પણ ખાલી એ ફોર એથી ખાલી એપલ જ ન થાય, એથી તો ઘણા બધા શબ્દો થાય. એટલા બધા શબ્દો થાય ને, એમાંથી ખાલી આપણે બે ચાર શબ્દોના નામ લેશું. જેમ કે હું ખાલી એક ક્ષણ કરીશ, હા, તમે મને કહેશો ને, ઓકે, આમાં હું આમ કાપવાની શરૂઆત કરું, બરોબર, એ પણ એ ફોર એપલથી જ બને છે. આપણે એમને શું કહીએ છીએ ગુજરાતીમાં? કુહાડી. પણ ઇંગ્લિશમાં આપણે એને શું કહીએ? એ ફોર એગ્સ. પછી બીજું છે, નાની નાની કીડી આપણા ઘરે જતી હોય, ખબર છે, તો એ ફોર એન્ટ. અને પછી આપણે બધા આને શું કહેવાય છે? વિમાન, બરોબર, એરોપ્લેન, તો એ ફોર એરોપ્લેન. તો તમને ખબર છે એથી કેટલા શબ્દો બન્યા? એથી ચાર શબ્દો બન્યા. પેલું, એ ફોર એપલ. બીજું, એ ફોર એક્સ. ત્રીજું, એ ફોર એન્ટ. અને ચોથું, એ ફોર એરોપ્લેન. જો બાળકો, છે ને એ ફોર એપલ લખવું કેટલું સરળ. તો આપણે આવી જ રીતે ઘરે પણ સારા અક્ષરે પેન્સિલથી પ્રેક્ટિસ
કરવાની છે, એટલે આપણા સરસ મજા આપણને બધાને જેમ એ ફોર એપલ ખાવાની મજા આવે છે ને, એવી રીતે એ ફોર એપલ લખવાની પણ મજા આવે. નમસ્તે.